ગારેધર મામલતદાર અને નગરપાલિકાને આવાસ લાભાર્થીઓનું આવેદન. લાભાર્થીઓ પાસેથી દેવરાજ નામનો વ્યક્તિ લાંચ લીધા વિના કામ થવા દેતો નથી. શાસકો નગરપાલિકાના હોય કે ગમે ત્યાંના, કટકી બટકીને ધંધો બનાવી દીધો છે. ગરીબોની યોજના સાંભળનાર એજન્સીના માણસો હપ્તા ઉઘરાવે છે. હપ્તાની રકમ મેળવવા વચેટિયા લાભાર્થીઓને લૂંટે છે. એજન્સી બદલાયા પછી પણ હપ્તા રાજ બંધ થયું નથી. અસંખ્ય લાભાર્થીઓ મકાન સહ નસ બીજા કે ત્રીજા હપ્તાના કામે રોજ બરોજ કચેરીઓમાં ધક્કા ખાઈ રહ્યા છે. નગરપાલિકાના શાસકોનું જાણ્યા અસ્તિત્વ જ નથી અથવા તેનું ઉપસ્થતું નથી. લાભાર્થીઓને પરેશાન કરવાનું બંધ કરાવી નહીં શકનારા શાસકોએ રાજીનામા આપી દેવા જોઈએ. ગરીબોનું લોહિત ચૂસનાર વચેટિયા ક્યારે નાબૂદ થશે? આજે મોટી સંખ્યામાં લાભાર્થીઓ એકઠા થઈને મામલતદારશ્રીને તેમજ નગરપાલિકાને આવેદન આપીને આક્રોશ ઠાલવ્યો હતો. રિપોર્ટર અશ્વિન કનસાગરા, ગારિયાધાર. શું નામ તમારું? મારું નામ જીગરભાઈ વાઘેલા. પહેલા રાઉન્ડ અમે ફોર્મ ભરેલું છે 2018માં, અને એકવાર આધાર અપડેટ કરવાનું કીધું છે. આધાર અપડેટ કરેલું છે, પછી બેંકનું ખાતું ફેરવેલું, પછી કે હવે તમે અરજી મોકલો. પછી મેં ગાંધીનગર, રાજકોટ ને ભાવનગર ત્રણેય જગ્યાએ અરજી મોકલી છે, તોય છતાં હજી મારે એક પણ હપ્તો પડ્યો નથી. તે મારે એક રજૂઆત કરવાની. 50% માંગણી થઈ છે, હું નામ નહીં દઉં, સાહેબ ને પછી આવીને દઈ દઈશ નામ. ના ના, પણ કહો તમે અત્યારે નહીં કહો, હું સાહેબ ને આવીને નામ દઈ દઈશ. નામ જણાવો તો સાહેબ ને ખ્યાલ આવે ને. સાહેબ ને દઈ જઈશ હું 2 કલાક પછી નામ, બરોબર? અત્યારે નામ નહીં દઉં. ચીફ ઓફિસર ને રહીમભાઈ ઇસ્માઇલ વકીલ. તમારું નામ બોલજો. શું નામ તમારું? શું પ્રશ્ન છે તમારે? 2 વર્ષથી હપ્તો બીજાના ખાતામાં ગયો, કઈ આવતો નથી. હપ્તો આવશે આવશે એમ કહે છે. બે વાર આવી જશે. શું નામ મળ્યું? શું પ્રશ્ન છે તમારે? પ્રશ્ન અમારો એ છે કે અમારે પૈસા આવતો ખાતામાં પડતો, અને આમાં એક ભાઈએ લઈ લીધા છે પૈસા. કોણ છે ભાઈ, નામ જણાવશો? ભાઈ નું નામ તો દઉં. હા, દો નામ. દો તમે તારે જે હોય નામ, જેથી કરીને ખ્યાલ આવે. દઉં વાઘરી નામ. અને અમારે કેમ ભાઈ ન આવે? અત્યારે ગરીબ માણસ, અત્યારે અમે કેવામાં રહેતા હોઈએ સાહેબ, અને સરકાર એટલી સહાય કરે છે ને, એ ખવાઈ જાય અને રસ્તામાં રોકાઈ જાય. અને રોક્યા છે, નામ દો. નામ તમતા રહેજો. નામ દો. મકાન પાછતા છે અને હપ્તા આવે છે, એ દેવરાજભાઈ નામ ના વ્યક્તિ ખાઈ જાય છે. એવું કહીશ. હા, એવું કહીશ. દેવરાજભાઈ ના કોઈ માણસો હોય કે પછી દેવરાજભાઈ પોતે હોય, તો અલ્લાહ રસૂલ ને ખબર, એ ખાઈ જાય. અને અમે આમને ઉભા છીએ, નકા થોડા બબે વર થયા. હવે એથી આગળ કહો તો આગળ જાય, બીજું તો શું કરીએ. અમારી અત્યારે એવી હોય કેબીસીટી, એટલે અમારે તોડવું પડે.